41 નીચેના પૈકી કયું વિધાન સાચું છે? 1. વર્ષા વાદળ સૌથી વધુ વરસાદ આપનાર અને સૌથી નીચા વાદળ છે. 2. વિષુવવૃત્તના પ્રદેશમાં ઉષ્ણતાનયન પ્રકારનો વરસાદ પડે છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એ. 1 અને 2 બંને ખોટા. બી. 1 અને 2 બંને સાચા. સી. ફક્ત 1 સાચું. ડી. ફક્ત 2 સાચું. જવાબ બી. 1 અને 2 બંને સાચા. 42. મગફળીની ખેતી વિશે નીચેના પૈકી કયું વિધાન? કયા વિધાન સત્ય નથી? એ. વરસાદી મગફળી રેનેરી ગ્રાઉન્ડનટની ખેતી માટે ભૌગોલિક જરૂરિયાતો એ બાજરો અને કપાસ જેવી જ હોય છે. બી. મગફળીનો પાક અતિશય ઠંડી અને હિમથી સંવેદનશીલ હોય છે. સી. સૌરાષ્ટ્ર એ દેશનો મગફળીનો વાટકો મોટો ઉત્પાદક પ્રદેશ છે. ડી. મગફળી શિયાળાની ઋતુમાં ઉગાડવામાં આવે છે. જવાબ ડી. મગફળી શિયાળાની ઋતુમાં ઉગાડવામાં આવે છે. 43. નીચેના પૈકી કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી નથી? નદી ઉદ્ભવસ્થાન. એ. નર્મદા. મોકલ પર્વતમાળા. બી. સાબરમતી. અરવલ્લી. સી. તાપી. સાતપુડા. ડી. ગોદાવરી પૂર્વઘાટ. જવાબ ડી. ગોદાવરી પૂર્વઘાટ. 44. નીચેના પૈકી સ્થળો અને ઉત્પાદન અંગેની કઈ જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? 1. કુર્ગ કોફીનું વાવેતર. 2. પુલવામા કેસરનું વાવેતર. 3. ચિકમંગલુર ચાનું વાવેતર. 4. ગોદાવરી કોકોનું વાવેતર. એ. ફક્ત 1 અને 3. બી. ફક્ત 2 અને 4. સી. ફક્ત 1, 2 અને 4. ડી. 1, 2, 3 અને 4. જવાબ સી. ફક્ત 1, 2 અને 4. 45. કપાસના ઉત્પાદન માટે નીચેના પૈકી ગુજરાતની કઈ કયા ભૌગોલિક અને આબોહવાના પરિબળો સૌથી વધુ અનુકૂળ છે? 1. 21°C થી 30°C વચ્ચેનું તાપમાન. 2. 50-75 સેન્ટીમીટર વરસાદ. 3. સાંદ્ર કાળી માટી. એ. ફક્ત 1. બી. ફક્ત 2 અને 3. સી. 1, 2 અને 3. ડી. ફક્ત 1 અને 2. જવાબ સી. 1, 2 અને 3. 46. રાજ્યના સાંસ્કૃતિક વનો અને તેના સ્થળોને દર્શાવતા જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? 1. પુનિત વન ગાંધીનગર. બી. માંગલ્ય વન અંબાજી. સી. ભક્તિ વન સોમનાથ. ડી. ગોવિંદ ગુરુ સ્મૃતિ વન માનગઢ. જવાબ સી. ભક્તિ વન સોમનાથ. 47. નીચે આપેલી ઘટતી લંબાઈના સંદર્ભે પશ્ચિમમાં વહેતી નદીઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. એ. નર્મદા તાપી સાબરમતી માહી. બી. તાપી નર્મદા માહી સાબરમતી. સી. સાબરમતી નર્મદા તાપી માહી. ડી. નર્મદા તાપી માહી સાબરમતી. જવાબ ડી. નર્મદા તાપી માહી સાબરમતી. 48. ગુજરાતનું સૌ પ્રથમ વીજળીથી ચાલતું સ્મશાન કયા શહેરમાં સ્થપાયું હતું? એ. અમદાવાદ. બી. વડોદરા. સી. જામનગર. ડી. રાજકોટ. જવાબ સી. જામનગર. 49. મહાગુજરાત આંદોલન સમયની બનેલી ઘટનાઓને કાળ ક્રમાનુસાર ચઢતા ક્રમમાં ગોઠવો. 1. જેલબ્રો આંદોલન. 2. શહીદ કિનારીવાલા દિન. 3. લોકસભાની ચૂંટણી સમયે જનતા પરિષદ નેતાઓની ધરપકડ. 4. સ્વતંત્ર ગુજરાત રાજ્ય અસ્તિત્વ દિન. એ. 1, 2, 4, 3. બી. 2, 4, 1, 3. સી. 2, 3, 1, 4. ડી. 1, 2, 3, 4. જવાબ સી. 2, 3, 1, 4. 50. અકબરે ગુજરાત સર કર્યા પછી તેનો વહીવટ કરવા સૌ પ્રથમ પોતાના કયા વિશ્વાસુ સરદારને ગુજરાતના સુબા તરીકે નિમ્યો હતો? એ. મિર્ઝા અઝીઝ કોકા. બી. મિર્ઝા અબ્દુલ રહીમ ખાન. સી. શિહાબુદ્દીન અહમદ ખાન. ડી. ઇકમદ ખાન. જવાબ એ. મિર્ઝા અઝીઝ કોકા.